હેલો ફ્રેન્ડ્સ, આઈ વેલકમ યુ ટુ ઇંગ્લિશ હોમ બાય ચેતન ચોવટિયા યુટ્યુબ ચેનલ. મિત્રો, અત્યારે આપણે જોઈએ છીએ પ્રેપોઝિશન અને પ્રેપોઝિશનમાં બાય BY બાયનો અલગ અલગ જગ્યાએ પ્રેપોઝિશન તરીકે કેવી રીતે યુઝ થાય છે તે અત્યારે આપણે જોઈશું. સૌપ્રથમ આપણે જોઈએ પેસિવ વોઇસની અંદર બાયનો યુઝ. આપણને ખ્યાલ છે કે એક્ટિવ વોઇસની અંદર વાક્યની શરૂઆતમાં વાક્યનો ક્રિયાનો કરનાર આપેલો હોય, જેમ કે સચિન પ્લેસ ક્રિકેટ, તો સચિન એ વાક્યની શરૂઆતમાં આપી દીધું હોય, પરંતુ કોઈ ક્રિયા વ્યક્તિ દ્વારા થઈ છે વાક્યના અંતે દર્શાવવું છે એટલે કે પેસિવ વોઇસ બની જશે. બરાબર, તો ત્યાં બાય દ્વારા પાછળ વાક્યના અંતે વ્યક્તિને જોડવામાં આવે, મીન્સ કર્તાને જોડવામાં આવે એટલે બની જાય પેસિવ વોઇસ. એટલે જો ક્રિયા વ્યક્તિ દ્વારા થઈ છે તેવું દર્શાવવું હોય તો બાય દ્વારા જોડાશે વાક્યના અંતે વ્યક્તિ, પરંતુ ક્રિયા વસ્તુ દ્વારા થઈ હોય તો વિથનો ઉપયોગ થાય, WITH, વિથ વડે જોડાય. એ જોઈશું આપણે આના પછીના પ્રેપોઝિશનમાં, પ્રેપોઝિશન વિથ. અત્યારે જોઈએ બાય. તો જોઈએ પેસિવ વોઇસની અંદર ધીસ બુક એટલે આ પુસ્તક, ઇઝ રિટન. હવે જુઓ, કર્મ પ્લસ ટુ બીનું રૂપ પ્લસ ભૂતકૃતનું રૂપ, બરાબર, પ્લસ બાય અને પ્લસ કરતા આગળથી પાછળ જતો રહ્યો હોય. ઇન શોર્ટ, આ બની ગયું પેસિવ વોઇસ. ધીસ બુક ઇઝ રિટન, આ પુસ્તક લખવામાં આવ્યું છે કોના દ્વારા? બાય સ્નેહ દેસાઈ, સ્નેહ દેસાઈ દ્વારા. બરાબર, એટલે ક્રિયા વ્યક્તિ દ્વારા થઈ છે તેવું દર્શાવવા માટે અહીંયા વાક્યના અંતે બાયની સાથે કરતા જોડાયો. ધીસ બુક ઇઝ રિટન બાય સ્નેહ દેસાઈ. એ રીતે આપણે એમ કહી શકીએ કે મહાભારત વોઝ રિટન બાય વેદ વ્યાસજી, એટલે મહાભારત વેદ વ્યાસજી દ્વારા લખાવવામાં આવ્યું હતું. ઓકે, તો ધીસ બુક ઇઝ રિટન બાય સ્નેહ દેસાઈ. ધીસ સમ, આ દાખલો, વોઝ ટોટ, શીખવવામાં આવ્યો હતો બાય અવર સર, અમારા સર દ્વારા. આ દાખલો અમારા સર દ્વારા શીખવવામાં આવ્યો હતો. એટલે જ્યારે વ્યક્તિ, ક્રિયા જે વ્યક્તિનો કરનાર હોય એને વાક્યના અંતે જોડવું હોય તો બાય દ્વારા તેને જોડવામાં આવે છે, મીન્સ વ્યક્તિની આગળ પ્રેપોઝિશન બાય મુકાય છે. નેક્સ્ટ જોઈએ વાહનમાં મુસાફરી કરવા માટે. ઓકે, વાહનમાં મુસાફરી કરવા માટે ખાસ કરીને બાયનો ઉપયોગ થાય છે, જેમ કે આઈ ગો ટુ સ્કૂલ બાય બસ, એટલે કે હું સ્કૂલ બસમાં જાઉં છું. બાય બસ, વાહન મીન્સ આપણે જ્યારે ટ્રાવેલિંગ કરવું હોય કોઈ ટ્રાન્સપોર્ટની અંદર, બરાબર, તો ત્યાં બાયનો ઉપયોગ થાય. આઈ ગો ટુ સ્કૂલ બાય બસ, હું બસમાં શાળાએ જાઉં છું. ઓકે, મીન્સ બસ દ્વારા જાય છે. સી વિલ કમ બાય ટ્રેન, તો અહીંયા જો બાય પછી શું આવ્યું? વાહન, પરિવહન હશે, કોઈ પણ વ્હીકલ હશે. સી વિલ કમ બાય ટ્રેન, તે ટ્રેનમાં આવશે. સી વિલ કમ બાય ટ્રેન, તે ટ્રેનમાં આવશે. ઓકે, એ રીતે આપણે એમ કહી શકીએ હી વેન્ટ બાય ફ્લાઇટ, તે ફ્લાઇટમાં બોમ્બે ગયો કે ગમે ત્યાં XYZ. બરાબર, ઇન શોર્ટ, જ્યારે વાહન દ્વારા મુસાફરી કરી હોય, બાય બસ, બાય ટ્રેન, બાય બાઇક. માય ફાધર ઓલવેઝ ગો ટુ હિઝ ઓફિસ બાય બાઇક, મારા પપ્પા હંમેશા તેની બાઇક પર તેની ઓફિસ પર જાય છે. એટલે વાહન માટે ખાસ વપરાય છે બાય, બાય બસ, બાય ટ્રેન, બાય ફ્લાઇટ, બાય બાઇક. ઓકે, આ રીતે. ચાલો નેક્સ્ટ, સમય સાથે ખાસ ધ્યાન આપજો. ટાઈમ, ટાઈમની સાથે જ્યારે યુઝ કરવામાં આવે ત્યારે એનો મિનિંગ અહીંયા સુધીમાં, બરાબર, એ ફ્યુચરની બાબત દર્શાવે છે. જેમ કે હી વિલ ફિનિશ, હી વિલ ફિનિશ ભવિષ્યકાળ આવી ગયો. હી વિલ ફિનિશ ધીસ વર્ક, તે આ કામ પૂરું કરશે બાય ઇવનિંગ. બાય ઇવનિંગનો મતલબ થાય સાંજ સુધીમાં, બરાબર, ફ્યુચર પોસિબિલિટી દર્શાવશે ત્યાં. હી વિલ ફિનિશ ધીસ વર્ક બાય ઇવનિંગ, બાય ઇવનિંગ એટલે અહીંયા સાંજ સુધીમાં, બરાબર, અહીંયા એનું મિનિંગ થાય સુધીમાં, તે સાંજ સુધીમાં આ કામ પૂરું કરશે. સી વિલ હેવ ગોટ, પૂર્ણ ભવિષ્યકાળ છે. સી વિલ હેવ ગોટ જોબ બાય 2023, અત્યારે કરંટમાં 2022, 2022 ચાલે છે, તો મીન્સ એક વર્ષમાં 2023 સુધીમાં, 2023 સુધીમાં તે પોતાની જોબ મેળવી લેશે. મીન્સ તેને 2023 સુધીમાં પોતાની જોબ મળી ગઈ હશે. ગેટ એટલે મેળવવું, બરાબર. તો અહીંયા જ્યારે બાય પછી સમય આપ્યો હોય તો એનો મિનિંગ થાય સુધીમાં. જેમ કે વી વિલ ફિનિશ ધીસ પ્રોજેક્ટ બાય નેક્સ્ટ મંથ, બરાબર, આવતા મહિના સુધીમાં અમે આ પ્રોજેક્ટ પૂરો કરી નાખીશું. અથવા વી વિલ ફિનિશ ધીસ પ્રોજેક્ટ બાય જાન્યુઆરી, અમે જાન્યુઆરી સુધીમાં, અહીંયા બાયનો મિનિંગ થઈ જાય સુધીમાં, આ પ્રોજેક્ટ પૂરો કરી નાખીશું. નેક્સ્ટ વન, કોઈ વસ્તુને વેચવા અથવા ખરીદવા માટે
કોઈ એકમ દર્શાવવું હોય, કોઈ યુનિટ દર્શાવવું હોય, બરાબર, એટલે કિલોના ભાવે, ડઝનના ભાવે, ગ્રામના ભાવે જ્યારે કોઈ વસ્તુ આપણે ખરીદવી કે વેચવી હોય ને એનો એકમ દર્શાવવો હોય તો ત્યાં વપરાય છે એકમ પહેલાં બાય. જોઈએ, ટોમેટોઝ આર સોલ્ડ બાય ધ કિલો. ટોમેટોઝ આર સોલ્ડ બાય ધ કિલો એટલે ટમેટા એ કિલોના ભાવે વેચાય છે. બાય ધ કિલોઝ યુનિટ થયું, એકમ થયું, બરાબર. ઘઉં, ચોખા, બાજરી આ બધું આપણને ખબર છે કિલોના ભાવે વેચાય. ઓકે, વીટ ઇઝ સોલ્ડ બાય ધ કિલો. ઘઉં કિલોના ભાવે વેચાય છે. રાઈસ ઇઝ સોલ્ડ બાય ધ કિલો. ચોખા કિલોના ભાવે વેચાય છે. પેટ્રોલ ઇઝ સોલ્ડ બાય ધ લીટર. પેટ્રોલ લીટરના ભાવે વેચાય છે. મીન્સ એ એકમ દર્શાવ્યો, કિલો, લીટર, બરાબર. તો પેટ્રોલ ઇઝ સોલ્ડ બાય ધ લીટર એટલે ખાસ યુનિટ એની આગળ મુકાશે બાય. બનાનાસ આર સોલ્ડ બાય ધ ડઝન. બનાના એ ડઝનના ભાવે વેચાય છે અથવા બનાનાસ આર સોલ્ડ બાય ધ કિલો. બનાના કિલોના ભાવે પણ વેચાય છે એટલે બાય ધ ડઝન, બાય ધ લીટર, બાય ધ કિલો એવું યુનિટ જ્યારે દર્શાવવું હોય વસ્તુની ખરીદી કે વેચવા માટે ત્યારે પણ બાયનો યુઝ થાય છે. આટલા યુઝ જોયા, હજુ થોડા છે જોઈ લઈએ જેથી તમને વધારે ખ્યાલ આવે. ઇફ યુ વોન્ટ યુ કેન ટેક અ સ્ક્રીનશોટ. આગળ જોઈએ, બાયનો યુઝ સમય પૂછવા માટે અથવા તો સમય કહેવા માટે, ખાસ કરીને જ્યારે વોચમાં આપણે સમય પૂછવો હોય ત્યારે. ઓકે, તો એમાં ફર્સ્ટ સેન્ટેન્સ છે વોટ ઇઝ ધ ટાઈમ બાય યોર વોચ. વોટ ઇઝ ધ ટાઈમ બાય યોર વોચ મીન્સ તમારી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે. તો સામેથી આપણે પ્રશ્ન પૂછ્યો એટલે સામેથી વ્યક્તિ જવાબ આપશે ઇટ ઇઝ 9 o'clock બાય માય વોચ મીન્સ મારી ઘડિયાળમાં 9 વાગ્યા છે. ઓકે, ઇટ ઇઝ 5 o'clock બાય માય વોચ. ઇટ ઇઝ 4:30 બાય માય વોચ. 4:30 વાગ્યા છે. ઓકે, ખાસ ધ્યાન રાખજો અહીંયા બાય માય વોચ, ઇન માય વોચ નથી વપરાતું. આમ ઇન એટલે માં એવો થાય, બરાબર. વોટ ઇઝ ધ ટાઈમ ઇન યોર વોચ એમ નહીં, વોટ ઇઝ ધ ટાઈમ બાય યોર વોચ, તમારી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે. આ ઉપરાંત અંતર, ખાસ કરીને ટાઈમનો અંતર પૂછવું હોય, દર્શાવવું હોય તો ત્યાં પણ ખાસ બાય વપરાય છે. જેમ કે યુ આર લેટ બાય 2 hours. યુ આર લેટ બાય 2 hours મીન્સ તમે 2 કલાક લેટ છો, મોડા છો. ઓકે, ખાસ કરીને આપણે ઘણી બધી વખત કોઈ એકચ્યુઅલ ટાઈમે વ્યક્તિ ન પૂછી શકીએ ત્યારે આપણે કહેતા હોઈએ યુ આર લેટ બાય હાફ એન અવર, યુ આર લેટ બાય 5 minutes, યુ આર લેટ ફોર એન અવર બાય એન અવર, બરાબર. એટલે 1 કલાક. ખાસ ધ્યાન રાખજો, અંતર આવી રીતે દર્શાવવા માટે યુ આર તમે લેટ છો તેવું દર્શાવવા માટે અહીંયા બાય વપરાય. યુ આર લેટ બાય એન અવર એટલે 1 કલાક તમે લેટ છો. સો યુ કેન નોટ એન્ટર ઇન ધીસ ઓડિટોરિયમ. તેથી તમે હવે આ ઓડિટોરિયમની અંદર પ્રવેશ મેળવી શકશો નહીં, એ રીતે. આ ઉપરાંત વ્યવસાયથી, બરાબર, વ્યવસાયથી એવું દર્શાવવું હોય તો ત્યાં પણ બાય વપરાય. જેમ કે આઈ એમ અ ટીચર બાય પ્રોફેશન એટલે વ્યવસાયથી, બાય પ્રોફેશન એટલે વ્યવસાયથી હું શિક્ષક છું. મિસ્ટર શાહ ઇઝ અ ડૉક્ટર બાય પ્રોફેશન. મિસ્ટર શાહ વ્યવસાયથી ડૉક્ટર છે. હી ઇઝ અથવા તો સી ઇઝ અ લોયર બાય પ્રોફેશન. તે વ્યવસાયથી વકીલ છે. સી ઇઝ અ લોયર બાય પ્રોફેશન. એ જ રીતે માનો કે કોઈ સિંગર કોઈ સરસ મજાનું ગીત ગાતા હોય અને આપણે એને પૂછવું હોય કે શું તમે વ્યવસાયથી સિંગર છો. આર યુ અ સિંગર બાય પ્રોફેશન. આર યુ અ સિંગર બાય પ્રોફેશન, શું તમે વ્યવસાયથી સિંગર છો ખરેખર. ઓકે, આ ઉપરાંત વ્યવસાયથી ઉપરાંત સ્વભાવથી, બરાબર, એટલે સ્વભાવથી એવું દર્શાવવું હોય તો ત્યાં પણ બાય વપરાય. જેમ કે બાય ટેમ્પેરામેન્ટ. બાય ટેમ્પેરામેન્ટનો મતલબ થાય સ્વભાવથી, મીન્સ પ્રકૃતિથી. સી ઇઝ અ શાય ગર્લ. શાય ગર્લ એટલે શરમાળ છોકરી. બાય ટેમ્પેરામેન્ટ સી ઇઝ અ શાય ગર્લ મીન્સ સ્વભાવથી તે શરમાળ છોકરી છે. એમ પણ કહી શકીએ બાય ટેમ્પેરામેન્ટ ઇઝ અ સ્ટબન બોય. સ્ટબન એટલે જિદ્દી. સ્વભાવથી તે જિદ્દી છોકરો છે એટલે સ્વભાવથી એવું દર્શાવવા માટે વપરાય બાય. આ ઉપરાંત બાય એ ખાસ બાજુમાં, બિસાઇડ, નેક્સ્ટ ટુ એવા અર્થમાં પણ વપરાય છે. જેમ કે હી વોઝ સ્ટેન્ડિંગ બાય મી. હી વોઝ સ્ટેન્ડિંગ બાય મી એટલે ખાસ ધ્યાન રાખજો. બીજી એક વસ્તુ કહી દઉં તમને, બાય એ પ્રેપોઝિશન છે, આપને ખ્યાલ છે. પ્રેપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે એટલે આઈનું મી કરવું પડે, બરાબર. કર્મ વિભક્તિ આઈનું મી થાય તો વીનું અસ થાય, યુનું યુ જ રહે, હીનું હિમ, સીનું હર, ઇટનું ઇટ, ધેનું ધેમ, આવી રીતે.
હી વોઝ સ્ટેન્ડિંગ બાય મી મીન્સ તે મારી બાજુમાં, બાય મી એટલે અહીંયા બાજુમાં, ઊભો હતો મીન્સ બિસાઇડ એટલે બાજુમાં, એવા અર્થમાં લેવાય. હી વોઝ સ્ટેન્ડિંગ બાય મી, તે મારી બાજુમાં ઊભો હતો. સિટ બાય હિમ, જો આવ્યું બાય પછી કર્મ હીનું હિમ. સિટ બાય હિમ મીન્સ તેની બાજુમાં બેસો, આજ્ઞાર્થ વાક્ય છે, એમ પણ કહી શકો સિટ બાય હિમ પ્લીઝ, પ્લીઝ મહેરબાની કરીને તેની બાજુમાં બેસો. તો આ જોયું મિત્રો આપણે બાયનો યુઝ પ્રેપોઝિશનમાં કેવી રીતે યુઝ થાય છે તે. આઈ હોપ, આશા રાખું કે તમને પરફેક્ટ ખ્યાલ આવી ગયો હશે. જો તમને ખરેખર ગમતું હોય તો મિત્રો જરૂરથી લાઇક કરી દો વિડીયોને, તમારા ફ્રેન્ડને શેર કરી દો, અને ખાસ નવા વિડીયોની નોટિફિકેશન મળે એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, મિલતે એક છોટે સે બ્રેક કે બાદ. ઇફ યુ વોન્ટ યુ કેન ટેક અ સ્ક્રીનશॉट.